Welcome students. Today we will discuss algorithm of our computer programming. Computer programming જે તમે ભણવાના છો અલગ અલગ લેંગ્વેજ ભણશો અને દરેક લેંગ્વેજની અંદર એના કમાન્ડ એના સિન્ટેક્સ અલગ હશે. સીનો અલગ હશે, C++નો અલગ હશે, પાયથોનનું જુઓ, વિઝ્યુઅલ બેઝિક જુઓ, .NET જુઓ કે જાવા જુઓ, દરેકના પ્રોગ્રામ લખવાની સિન્ટેક્સ મેથડ અલગ અલગ હોય છે. There will be different command and different syntax in each and every computer language. It might be C language, C++, Visual Basic, .NET or Java. But there is one common thing is that a logic. Logic to solve any problem. કોઈ પણ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ આપેલું હોય તો તેનું લોજિક એક કોમન હોય. આજે સમજો કે આપણે એક પઝલ સોલ્વ કરી રહ્યા છે. એ પઝલની અંદર ઇંગ્લિશમાં 1 2 3 લખેલા હોય, હિન્દીમાં લખેલા હોય કે ગુજરાતીમાં લખેલા, વોટ એવર. પઝલ શું જરૂરી છે? આપણું લોજિક, દિમાગ. એ દિમાગ હશે તો તમે એ કોઈ બી લેંગ્વેજમાં આપેલો પ્રોબ્લેમ સોલ્વ કરી શકશો. વોટ એવર ધ પ્રોબ્લેમ ઇઝ ઓર પઝલ ઇઝ ગિવન ઇન એની લેંગ્વેજ, લેંગ્વેજ ઇઝ નો બાર. ધેર ઇઝ અ માઇન્ડ ઇઝ બિહાઇન્ડ ટુ સોલ્વ એની પ્રોબ્લેમ ઇન એની લેંગ્વેજ. સિમિલરલી સેમ થિંગ આ જ રીતે કોમ્પ્યુટર પ્રોગ્રામિંગની અંદર જ્યારે આપણે કોઈ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ સોલ્વ કરતા હોય ત્યારે જે લોજિક પહેલાં બનાવવાનું હોય પેપર ઉપર કે આપણા માઇન્ડ ઉપર, અને એ માટેનો જે મેથડ છે એમાંની એક મેથડ એટલે કે ઓલ્ગોરિધમ. સો ટુડે વી વિલ ડિસ્કસ ધ ઓલ્ગોરિધમ વિચ ઇઝ વન ઓફ ધ વેરી ઇમ્પોર્ટન્ટ પેરામીટર ઓર ઇમ્પોર્ટન્ટ સ્ટેપ્સ ટુ સોલ્વ એની પ્રોબ્લેમ ફોર એની કોમ્પ્યુટર લેંગ્વેજ. સો લેટ્સ સી what is algorithm. Before that, I will just explain you what is the actual sequence to solve any problem, any statement, how we can solve in any computer language. Different steps છે જેના માધ્યમથી આપણે ગમે તેવો મોટો પ્રોજેક્ટ કે નાનકડી વેબસાઇટ એ આપણે કોઈ બી લેંગ્વેજમાં બનાવી હોય તો આ 9 સ્ટેપ્સ જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે તે પ્રમાણે હોય છે. પહેલું છે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ. પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ એટલે કે તમને કીધું હોય કે તમારે શું બનાવવાનું છે. કોઈકને રોબોટ્સ બનાવવો છે તો એના માટેનો એસેમ્બલી લેંગ્વેજ પ્રોગ્રામ હોય. કોઈકને વેબસાઇટ જાવામાં બનાવવાની છે તો તેના માટે પણ સ્ટેટમેન્ટ હોય કે મને અહીં આ દેખાવું જોઈએ, હું ક્લિક કરું તો મને આ લાગવું જોઈએ, હું ફોર્મ ભરું તો મને આવવું જોઈએ. Every problem statements clearly define that what the functions we need at output of our any language. Suppose there is a robotics. So that means we have to knowledge about the assembly language program and how the robot can behave. Suppose it's a website. So how the structure of websites, where I have to click, which type of the picture I can see, as well as if any data can I fill in the website. First through problem statements. Second step is that we have to understood which type of the inputs are possible. આપણને જે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ આપ્યું છે એમાં કયા કયા ઇનપુટ આવી શકે, એમાં આપણે શું ઇન્સર્ટ કરાવવું શકે. સપોઝ વેબસાઇટ છે તો વેબસાઇટની અંદર કોઈ ફોર્મ ભરવાનું હોય તો જેમ કે તમે એડમિશનમાં અત્યારે ફોર્મ ભર્યું તો તમારો સીટ નંબર, તમારા માર્ક્સ, તમારી કેટેગરી, બર્થ ડેટ આવું બધું હોય છે, એને કહેવાય ડિફરન્ટ ઇનપુટ. સિમિલરલી રિમેમ્બર દેટ થિંગ, whenever the problem statement is given, the second step is that we have to understood the number of inputs combinations are possible. Suppose, as you know that nowadays you are passing from this admission process. When you fill up the admission file on website, there is different input parameters like your SSC seat number, your subject marks different, as well as your birth date and category. So this is the one type of input to need in our computer program. Second thing is that which type of the output we want as per the statement. Whenever you fill up the admission form and you click it, it displays the printout report. So it is output. જ્યારે તમે કોઈ પણ ફોર્મ ભર્યું એડમિશનનું અને છેલ્લે ક્લિક કર્યું અને જે પ્રિન્ટ આઉટ નીકળે છે એને કહેવાય આઉટપુટ. એટલે આઉટપુટ પણ આપણને ખબર હોવી જોઈએ. સો સેકન્ડ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ, ઇનપુટ અને આઉટપુટ સમજવા જોઈએ. અન્ડરસ્ટુડ ધ ઇનપુટ એન્ડ આઉટપુટ. થર્ડ, can we directly start to jump to the program? No. Remember that thing. In the industry, before writing the program, there is required to
make a plan on paper, not on computer, plan on paper or plan on the mind, that how or which different steps is required to get the desired output in different combination of input. આપણા મગજમાં એક પેપર લઈ અને એન્જિનિયર્સ બધા બેસે એક પ્લાન બનાવે કે મને આ જે સ્ટેટમેન્ટ આપ્યું છે એનો જે આઉટપુટ જોઈએ છે એના માટે કઈ રીતે અલગ અલગ ઇનપુટથી હું આપીશ તો સ્ટેપ બાય સ્ટેપ કામ થશે અને આપણને જે આઉટપુટ જોઈએ છે તે મળે, અને એને કહેવાય છે ઓલ્ગોરિધમ or flow chart. There is a two different thing is that the third step might be algorithm, might be flow chart. It depends on the situation. Algorithm, today we will discuss algorithm, and in the next session we will discuss the flow chart. Algorithm is simple, एक English language ना steps છે કે step 1, step 2, step 3. Suppose મારે ચા બનાવી છે તો step 1 સ્ટવ ઓન કરો, step 2 કેટલી ઉપર મૂકો, સ્ટેપ 3 પાણી નાખો, પછી ચાની પત્તી નાખો સ્ટેપ 4 માં, સ્ટેપ 5 માં ઉકાળો, સ્ટેપ 6 માં ઉકળે એટલે એમાં દૂધ નાખો, અને સ્ટેપ 7 એટલે વેઇટ કરો જ્યાં સુધી ચા ના બને. આ કહેવાય ઓલ્ગોરિધમ. રાઈટ? રિમેમ્બર that thing, the algorithm, that means a step-wise, in English, simple English language, a step-wise process is given in clear cut. It is not a command, it is only the procedure or steps are given. Suppose I want to make a tea. So what is the first step? I have to on the stove. Second step, I have to put the pot on the stove. Third steps, I have to put some water in the pot. Next, I have to wait, and then I have to put tea bags inside the pot. Then I have to wait for the where the temperature is rise, I have to put some milk inside the pot, and then finally the tea will become there. So different 7 steps are required to follow it, then and then I can make the tea. So this is known as an algorithm. After algorithm, what I have to do? I have to write down the command as per the statements. Algorithm એ એવી વસ્તુ છે કે તે કોઈપણ કોમ્પ્યુટર લેંગ્વેજ માટે કોમન રહે, પછી તે પાયથોન હોય, સી હોય, C++ હોય કે કોઈ વેબસાઇટને રિલેટેડ પ્રોગ્રામ હોય. Remember that thing, the algorithm steps are always common. It is not depend on any programming language. Might be it is for C language, C++, Python or Visual Basic or .NET. Next thing is that we have to write down the commands in our selected language, computer language. Suppose I know the .NET language. So what I will do, as per the algorithm steps, for each steps I have just write down the command using the keyboard and given software console. જ્યારે પણ આપણને algorithm બની ગયા હોય, સપોઝ મારે એ પ્રોગ્રામ .NET માં લખવો છે, કારણ કે મને .NET આવડે છે, તો હું શું કરીશ, એ જે સ્ટેપ્સ છે એ એક એક સ્ટેપ્સના કમાન્ડ .NET માં લખીશ, એને જે એપ્રોપ્રિએટ હોય, અને એ કમાન્ડને પછી હું પ્રોગ્રામ આખું લખ્યા પછી એ પ્રોગ્રામને ડિઝાયર આઉટપુટ એટલે કે આઉટપુટ આવે છે કે નહીં તેના માટે ચેક કરીશ. સો પ્રોગ્રામ is fully depend on the which platform we have to use, but algorithm doesn't depend on any programming language. Next step is that simulate. Fifth step, જે બી પ્રોગ્રામ .NET નો પ્રોગ્રામ તો .NET ના સોફ્ટવેર દ્વારા સિમ્યુલેટ થાય, વિઝ્યુઅલ બેઝિક વિઝ્યુઅલ પ્લેટફોર્મ ઉપર, C++ તેના સિમ્યુલેટર ઉપર સિમ્યુલેટ કરવાનો. સિમ્યુલેટનું એક મિનિંગ યાદ રાખજો કે સિમ્યુલેટ ઓનલી આઈડેન્ટિફાઈ ધ એરર ઇન પર્ટિક્યુલર લેંગ્વેજ. C++ ના પ્રી ડિફાઇન્ડ સિન્ટેક્સ હોય છે, કમાન્ડ હોય છે, તેની એરર શોધીને બતાવે સિમ્યુલેટર. .NETનું હોય તો .NETની એરર બતાવશે, અને જાવાનું સિમ્યુલેટર હોય તો જાવાની એરર બતાવશે. Remember that thing, the fifth step is a simulator which give only syntax error, command error of particular language. Suppose my program is in C++ language, so C++ simulator give us that this is the wrong command or not appropriate as per the C++ syntax. Suppose my platform is .NET or Java. So Java is that the Java simulator say that there is some error in Java code in particular line. So what I have to do? I have to just recheck and change the command and again follow the step number 4, and then after the removing all error I have to re-simulate again. Simulate માં error બતાવે તો શું કરવાનું? સિમ્યુલેટર એમ કહેશે કે આ લાઈન ઉપર આ જગ્યાએ કમાન્ડમાં ભૂલ છે,
તો એ કમાન્ડમાં ભૂલ હોય તે સિન્ટેક્સ ચેન્જ કરી ફરીથી એ ચોથું સ્ટેપ પતે એટલે ફરીથી પાંચમું સ્ટેપ એટલે કે રીસેમ્યુલેટ કરવું પડે, અને એ જ્યારે સિમ્યુલેશનમાં એરર 0 થઈ જાય તો જ આપણો પ્રોગ્રામ જે તે પ્લેટફોર્મ રન કરવા માટે લાયક છે. રિમેમ્બર ધેટ થિંગ, વેન એવર ધ simulator gave is no error, then and then the particular language platform is give us the permission to run the particular program. One, note down in your mind that the simulator never identify the logical error. હંમેશા યાદ રાખજો કે સિમ્યુલેટર એ કોઈ લોજિકલ એરર શોધતું નથી. લોજિકલ એરર માત્ર ને માત્ર સ્ટેપ નંબર 3 એટલે કે ઓલ્ગોરિધમ કે ફ્લો ચાર્ટ એની અંદર જો હોય તો એ ઓલ્ગોરિધમની એરર સિમ્યુલેટર દ્વારા શોધાતી નથી. હવે શું? હવે એ જે બગ્સ ફાઇન્ડ કરી લીધો પછી 7 સ્ટેપમાં જઈશું. 7 સ્ટેપમાં શું કરવાનું તો કે પ્રોગ્રામ રન કરવાનો, કોઈ સોફ્ટવેર એમ કહે છે કે પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરવાનો. Whatever after there is no error in simulator, we will go into the 7th step where we have to run or execute the whatever the language command we have written as a program. After the running the program or after the execution program, it gives us the output at output console of any particular software or field. So what we will do, we have to find out the output and see that is output as per the given the inputs or not. Whatever the input combination is that, logically output is okay or not. જ્યારે બી તમે 7th એટલે કે રન કરી નાખો પ્રોગ્રામ પછી જે આઉટપુટના કન્સોલ હોય, આઉટપુટની વિન્ડો હોય એમાં આઉટપુટ બતાવે. એ આઉટપુટમાં જોઈ અને ફાઇન્ડ કરવાનું કે આ આઉટપુટ લોજિકલી મને જે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ આપેલો અને ઇનપુટ મેં આપ્યા છે એ ઇનપુટ પ્રમાણે સાચું છે કે ખોટું. તો અહીં તમને લોજિકલ એરર ખબર પડે. અને એ સ્ટેપ નંબર 8 છે વેરિફિકેશન. ઇન વેરિફિકેશન, a different input combinations are provided to program and then check that is it logically correct or not, and it is known as a verification. વેરિફિકેશન સ્ટેપ એવું છે કે જેમાં અલગ અલગ ઇનપુટ્સ આપી અને આપણને જે લોજિકલી પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ આપ્યું છે એ પ્રમાણે આઉટપુટ આવ્યો છે હા કે ના. જો નથી આવ્યો તો ધેટ મીન્સ ધેર ઇઝ અ પ્રોબ્લેમ ઇન ઓલ્ગોરિધમ. ઓલ્ગોરિધમ ધેટ મીન્સ આપણા સમજવામાં ક્યાંક ભૂલ થઈ છે. ઇફ ધ આઉટપુટ ઇઝ નોટ as per the problem statement in verification statement, that means there is some misunderstanding by the programmer to make the algorithm or flowchart. So algorithm and flowchart is very important. Why? Because if a single bug or single error in algorithm, whole time will become waste. And do you know that there is 100 people are working in the same program, same product. So how many man hours will be wastage? It is too huge. So there is very important that understood the properly problem statement and then write down the steps in form of algorithm or in pictorial form of flow chart. બહુ જ ખાસ વસ્તુ એ છે કે વેરિફિકેશન પછી પણ જો આઉટપુટ રોંગ આવે તો તમે વિચારો કે જ્યારે બહુ મોટો પ્રોજેક્ટ હોય અને તેમાં 100થી વધારે એન્જિનિયરો કામ કરતા હોય, બધા પ્રોગ્રામિંગ લખી કાઢ્યું, કારણ કે જે ઓલ્ગોરિધમ ટીમ છે એને એક સ્ટેપ્સ આપ્યા છે કે ફ્લો ચાર્ટ આપ્યો છે, એ પ્રમાણે આટલા બધા મોડ્યુલ બન્યા પછી પણ આઉટપુટ રોંગ આવે અને એ પણ લોજિકલી, તો ધેટ મીન્સ કે આપણા ઓલ્ગોરિધમમાં ફેલ છે. અને એ ઓલ્ગોરિધમની મિસ્ટેક્સ કેટલા બધા મેન કલાક બગાડે, 100 માણસોને મહિનાઓ સુધી કામ કર્યું હોય તો એ વેસ્ટેજ જતો રહે. એટલા જ માટે કોઈ બી પ્રોજેક્ટ માટે કે કોઈ બી પ્રોડક્ટ માટે તેનું અન્ડરસ્ટેન્ડિંગ અને એને પિક્ચરલ ફોર્મમાં, એને લોજિકલ ફોર્મમાં જે બનાવે છે તે ઓલ્ગોરિધમ બહુ જ ઇમ્પોર્ટન્ટ પેરામીટર છે. તો હવે જોઈશું કે ઓલ્ગોરિધમ્સ છે શું. તો સૌથી સિમ્પલ હું તમને સમજાવું કે સપોઝ મારે અહીંથી ફરવા જવું છે જયપુર. હું શું કરીશ, ગૂગલ ઉપર ગૂગલ મેપ ઓપન કરીશ અને ત્યાં લખીશ કે હું અત્યારે કરંટ અમદાવાદ ગુજરાતમાં છું એન્ડ ધેન ડેસ્ટિનેશન મારું જયપુર. અને આ સ્ક્રીન ઉપર જે દેખાય છે તે પ્રમાણે ગૂગલ મેપ તમને એક નકશો બતાવશે. જો આ નકશો ત્યાં લખ્યું છે કે 1 કલાક ને 20 મિનિટમાં ફ્લાઇટ દ્વારા જવાય અને બાય ટ્રેન 8 અવર્સ ને 40 મિનિટ્સમાં અને બાય કાર 11 અવર ને 43 મિનિટ્સમાં. See that. Let me give you one simplest example to understood the algorithm.
Suppose I want to go from home Ahmedabad to Jaipur. What I will do, I will first, before starting the journey, I will just understood the map on Google Map. Here the picture shows that the Google Map of Ahmedabad to Jaipur with different routes. Like a flight is required 1 hour 20 minutes. By train it is 8 hour 40 minutes, and by car it is 11 hour 43 minutes. So in the left hand side it shows the route. First it shows the different parameters by plane, by car and by train, and at the right hand side it gives the map, and blue line is given as the selected path and this thing. Now I select the car, and what I will do, I will just see the steps, this small column. What have I written here? I have to go start straightwards 44 meters, then move to the left 210 meters, and then there is one junction will be there at a 4 kilometer after onwards. જો આમાં બે જે મેપ અને સ્ટેપ્સ આપે હતા તેમાં મેં કારનો સ્ટેપ પસંદ કર્યો જે 11 કલાક ને 43 મિનિટ છે. પહેલા શરૂઆતમાં બતાવે છે કે મારે 44 મીટર સીધું જવાનું છે શેઠ મંગળદાસ રોડ ઉપર. પછી મારે ટર્ન લેવાનું છે જ્યાં જૈન પ્રોવિઝનલ સ્ટોર છે ત્યાંથી મારે લેફ્ટ સાઈડ ટર્ન લેવાનો છે, અને આગળ જતાં એક રાઉન્ડ આવશે જ્યાં એનું કહેવાય છે પ્રમુખ સ્વામી મહારાજ પાર્ક 4 કિલોમીટર. ત્યાંથી પછી મારે નેક્સ્ટ કેટલામો એક્ઝિટ છે? ફર્સ્ટ એક્ઝિટ. આ તો તમને ખ્યાલ હશે શાહીબાગ આગળ એક છે સર્કલ, તેની વાત છે. આવી જ રીતે આવું લાંબા લાંબા સ્ટેપ ભરતા છેલ્લે આ બીજા ફિગરમાં બતાવ્યું છે કે હું પહોંચીશ જયપુર 11 કલાક 43 મિનિટ. તો આ જે સ્ટેપ્સ છે 1 બાય ટર્ન એને કહી શકાય ઓલ્ગોરિધમ. રિમેમ્બર ધેટ થિંગ. અને જે પાથ બતાવેલો ગૂગલ મેપ એને કહી શકાય ફ્લો ચાર્ટ. તો જ્યારે બે ડિફરન્ટ સમજવા હોય તો પાથ ઇઝ ઇન ફોર્મ ઓફ પિક્ચરલ ફોર્મ, while algorithm is in form of steps form. So there is a big difference. We will discuss later on what is the difference between these two and what are the advantages and disadvantages of both the system algorithm as well as the flow chart. Here I explain that thing. This is the sample of how algorithm look like. Now next thing is that before starting the understood the algorithm, let's take one simple example. Algorithm, the statement is that it is a finite steps. Finite means fixed integer number 1 2 3 4 5 in this way, never infinite step. કોઈ અગણિત સ્ટેપ્સ ના હોય. અગણિત સ્ટેપ્સ મિનિંગ કે આપણો પ્રોગ્રામ હેંગ થઈ ગયો છે. રિમેમ્બર ધેટ થિંગ. એટલે ફાઇનાઇટ સ્ટેપ હોય. ઇટ્સ ફાઇનાઇટ સ્ટેપ વાઇઝ પ્રોસિજર ટુ સોલ્વ ધ ગિવન પ્રોબ્લેમ ઓર સ્ટેટમેન્ટ. કોઈ એક પ્રોબ્લેમ કે સ્ટેટમેન્ટ આપેલું હોય એને સોલ્વ કરવા માટેના જે ગણી શકાય એવા સ્ટેપ્સમાં આપણે પ્રોસિજર લખીએ તેને કહેવાય ઓલ્ગોરિધમ. ઇટ ઇઝ ફાઇનાઇટ સ્ટેપ વાઇઝ પ્રોસિજર ટુ સોલ્વ ધ ગિવન પ્રોબ્લેમ ઓર સ્ટેટમેન્ટ. Another word is that it is used a simple English language to write the steps. Do not require the knowledge about any specific programming language. સિમ્પલ એક ઇંગ્લિશમાં વાંચી શકાય. ગ્રામેટિકલ મિસ્ટેક ચાલે હો મિત્રો. ઇંગ્લિશમાં સિમ્પલ સ્ટેપમાં વાંચી શકાય એવા જે સ્ટેપ્સ લખીએ તેને કહેવાય ઓલ્ગોરિધમ. તેના માટે .NET, જાવા કે C++નું નોલેજ નથી, માત્ર તમારે લોજિકલ સ્ટેપ્સ લખવાના છે. જેમ કે આની પહેલાં મને ગાડી ચલાવતા ના આવડતો હોય તો શું ઓલ્ગોરિધમ ના વાંચી શકું? વાંચી શકું. ઓલ્ગોરિધમ એ વસ્તુ નકશો છે જેને આપણે ભાષામાં લખેલો છે અને રન કરવાનો. તમે કોઈ બી ગાડી હોય, ધારો કે મને મેન્યુઅલ આવડે છે તો મેન્યુઅલી એ અલગ લેંગ્વેજ થઈ. ઓટોમેટિક છે તો ઓટોમેટિકની અલગ લેંગ્વેજ થઈ. ટ્રક આવડતી હોય તો ટ્રકની લેંગ્વેજ અલગ થઈ. પણ જવાનો રસ્તાનો જે સ્ટેપ્સ છે તે હંમેશા ફિક્સ છે. એવી જ રીતે ઓલ્ગોરિધમ એ સ્ટેપ્સ છે જે સિમ્પલ ઇંગ્લિશમાં લખેલા છે, કોઈને પણ ખ્યાલ આવે તે માટે. રિમેમ્બર ધેટ થિંગ. Whatever the steps are written in algorithm, it is not related with any language. It is applicable to any language. So algorithm is always a universal which can be helpful for any language. Like as in the previous example, the path given is that left and right and straight and exit, only these steps are required. It is not depend on the which type of the car, manual, automatic or truck. Any vehicle can be applied the given path. So in this way algorithm is applicable for any language. Now
here we take one simplest example of algorithm. Suppose there is one statement is given that we have to find out the maximum number from given 3 number. મારી પાસે 3 નંબર છે, એમાંથી મારે મેક્સિમમ નંબર શોધવાનો છે. તો સપોઝ હું તમને એક્ઝામ્પલ આપું કે આપણી પાસે સપોઝ મને એક ઇનપુટ તરીકે મારી પાસે 3 નંબર છે, તો હું પહેલાં શું કરીશ? ઇનપુટ આઈડેન્ટિફાઈ કરીશ. પહેલું તો મારે સ્ટાર્ટ તો કરવું પડે ને, ચા બનાવવા માટે ગેસ ઓન કરવો પડે. એવી જ રીતે કોમ્પ્યુટરમાં પહેલાં લેંગ્વેજ અને સોફ્ટવેર સ્ટાર્ટ કરવું પડે. એટલે વી હેવ ટુ સ્ટાર્ટ ધ પર્ટિક્યુલર પ્લેટફોર્મ. Then second step I have to identify the A, B, C. Why A, B, C? 3 inputs are there. A, B and C. I don't know what is the value of A, B and C because it is a universal program. આપણને એ ખબર નથી કે એની વેલ્યુ શું હોઈ શકે, બીની વેલ્યુ શું, સીની વેલ્યુ શું, કોઈ પણ હોઈ શકે. પણ આ મારો પ્રોગ્રામ યુનિવર્સલ એટલે કોઈ પણ વેલ્યુ માટે રહેશે. સો વોટ આઈ હેવ ટુ ડુ? આઈ હેવ ટુ ફર્સ્ટ આઈડેન્ટિફાઈ ધ ઇનપુટ. A, B, C 3 ઇનપુટ છે. A, B અને C કોઈ પણ વેલ્યુ માટે આ અલ્ગોરિધમ લાગુ પડે. પહેલું શું કરવાનું? મારે પહેલું કરવાનું A અને B આ બે લેવાના. સ્ટેપ 3 રાખે છે. A અને B લેવાના અને કમ્પેર કરવાના. એમાં શું લખ્યું છે જુઓ, એમાં લખ્યું છે 42 અને બીમાં લખ્યું છે 76. સો A અને B વિચ વન ઇઝ ગ્રેટર? B. પણ જો A ગ્રેટર હોય તો મારે સ્ટેપ 5માં જવાનું અને B ગ્રેટર હોય તો સ્ટેપ 4માં જવાનું. તો અહીંયા સ્ટેપ બીમાં જઈશું. હવે ગ્રેટર છે તો હવે શું કહે છે? હવે સ્ટેપ કહે છે કે સીની લો અને સીની સાથે કમ્પેર કરાવો એને. ઇફ એ ઇઝ ગ્રેટર દેન સી સ્ટેપ નંબર 6માં જાઓ અથવા તો સ્ટેપ નંબર 8માં જાઓ. જો અહીંયા સીમાં 37 છે, એમાં 43 છે. તો આ સ્ટેપ ક્યારે પોસિબલ છે? જો પહેલા સ્ટેપમાં એ ગ્રેટર દેન બી હોય તો, પણ આ તો એ ગ્રેટર દેન બી નથી, બી ઇઝ ગ્રેટર. સો ડેટ મીન્સ કે સ્ટેપ નંબર 4 તો થશે જ નહીં, તો સ્ટેપ નંબર 5માં સીધું જશે. 5માં શું લખ્યું છે? ઇફ બી ઇઝ ગ્રેટર દેન સી. ઇફ બી ઇઝ ગ્રેટર દેન સી તો અહીંયા 76, યસ બી ઇઝ ગ્રેટર એન્ડ સી ઇઝ ઇક્વલ ટુ લેસ. સો જો ઇફ બી ઇઝ ગ્રેટર દેન સી આઈ હેવ ટુ ગો સ્ટેપ 7, અધરવાઇઝ આઈ હેવ ટુ ગો ટુ સ્ટેપ 8. તો જો એ ગ્રેટર દેન બી હોત તો સ્ટેપ 6માં શું આવે? એ ઇઝ મેક્સિમમ. નથી તો નેક્સ્ટ સ્ટેપ 7 છે. 7નો મિનિંગ બી ઇઝ ગ્રેટર અને સ્ટેપ 8નો મિનિંગ છે સી ઇઝ ગ્રેટર. હિયર ઇન ધીસ એક્ઝામ્પલ બી ઇઝ ગ્રેટર દેન, સો સ્ટેપ 7 ઇઝ ધેટ. નાઉ આફ્ટર ધ સ્ટેપ 7 we have to stop the program because we got the output is maximum number which one. આ જ વસ્તુ તમને ગુજરાતીમાં કહું કે આ 3 પ્રોગ્રામ છે તો 3 આપણા માટે અનનોન છે. તો પહેલાં શું કરવાનું? ત્રણેયની એકબીજા સાથે કમ્પેર કરાવવાની. પહેલી કમ્પેર થશે એ અને બી વચ્ચે. જો એ ગ્રેટર દેન બી હોય તો પછી આપણે બીને બાજુમાં મૂકી અને સીની સાથે એની કમ્પેરિઝન કરાવવાની. હવે એ સી સાથે પણ ગ્રેટર હોય તો શું થઈ ગયું? આપણો આન્સર એ છે. પણ સ્ટેપ 4ની અંદર એ ગ્રેટર દેન બી નથી, એ તો લેસ છે. એટલે આપણે પછી કોની જોડે કમ્પેર કરવાની? બીની જોડે સીની. બીની જોડે સીની કરીએ તો બી ગ્રેટર દેન સી હોય તો આન્સર ઇઝ બી, પણ જો બી ઇઝ લેસ દેન સી હોય તો આન્સર ઇઝ સી. આ રીતે એ બી સી કોઈ પણ 3 ઇનપુટને અનનોન છે અને આ સ્ટેપ્સ પ્રમાણે આપણે આઉટપુટ શોધી શકીએ. આ એક સિમ્પલ 9 સ્ટેપની અંદર મેક્સિમમ નંબર 3 નંબરમાંથી શોધવાનો છે. ધીસ ઇઝ ધ સિમ્પલેસ્ટ 9 સ્ટેપ ઇઝ ધેટ હાઉ ટુ ઓબ્ટેન ધ મેક્સિમમ નંબર ફ્રોમ ધ ગિવન any 3 numbers. Now here the question is arise, what are the advantages? Because as we know that there is one option flow chart. અહીં આપણને ખબર છે કે અલ્ગોરિધમનો બીજો ઓપ્શન છે ફ્લો ચાર્ટ. એટલે ઓબ્વિયસલી 2 જણ હોય તો કમ્પેરિઝન તો થાય જ. તો આપણે કમ્પેર કરીએ. અલ્ગોરિધમમાં આપણે શું જોયું? તો કે સિમ્પલ ઇંગ્લિશ હતી જે આની પહેલાં જોયું. ગો ટુ, કમ્પેર, ઇનપુટ, સિમ્પલ લેંગ્વેજ છે જે કોઈ પણને સમજી શકે. દેટ ઇઝ વેરી સિમ્પલ લેંગ્વેજ. વી કેન અન્ડરસ્ટુડ કે ઇફ ધીસ ઇઝ લોજિકલી રોંગ વી હેવ ગો ટુ ધીસ સ્ટેપ, ઇફ ઇટ ઇઝ લોજિકલી કરેક્ટ વી હેવ ટુ ગો ટુ નેક્સ્ટ સ્ટેપ. સો ઇટ ઇઝ વેરી સિમ્પલ ઇંગ્લિશ લેંગ્વેજ વિચ કેન બી અન્ડરસ્ટુડ બાય એનીવન. સેકન્ડ ઇઝ ધેટ ઇટ ઇઝ વેરી અન્ડરસ્ટુડ એઝ એ લોજિકલ. આપણું મગજ જેવું વિચારે ને એવું આ લોજિકલ છે. ઇટ ઇઝ સિમ્પલી
લાઈક એ સપોઝ મને ખબર પડે કે સામે 3 રસ્તા છે તો લેફ્ટ રાઈટ કે સ્ટ્રેટ જ જવાય. સિમિલરલી ધ algorithm is very easy to understood as a logically because it's think like as a human body, our human mind, how to go to the next steps. So these are the biggest disadvantages of these two, as well as algorithm for a big problem can be written with a moderate efforts. સપોઝ બહુ મોટો પ્રોગ્રામ છે, બહુ મોટું બનાવવાનું છે, તો એની અંદર અલગ અલગ મોડ્યુલના સ્ટેપ્સ બનાવી અને એને અલગ અલગ મોડરેટથી એફર્ટ્સથી કરી શકાય. So partition is also possible, but we have to link to each other in simplest forms. So this is the biggest advantages of algorithm. હવે કોઈ બી વસ્તુના ફાયદા હોય તો જોડે જોડે ગેરફાયદો બી હોય, તો એ રીતે બી જોઈ લઈએ કે એના ડિસએડવાન્ટેજીસ શું છે. તો ફર્સ્ટ ડિસએડવાન્ટેજીસ છે જ્યારે ફાઇનલી આઉટપુટ કરેક્ટ ના આવે, જે આપણે પહેલું કોમ્પ્યુટર પ્રોગ્રામિંગમાં જોયેલું, આઉટપુટ ના આવે અને ફરીથી ઓલ્ગોરિધમ ચેક કરવાનો આવે તો બહુ ડિફિકલ્ટ છે, કારણ કે એને ઇંગ્લિશમાં એ પર્ટિક્યુલર સ્ટેપ શોધવો પડે કે ક્યાં આપણી ભૂલ થઈ છે. એ સ્ટેપ્સમાં જઈ એ સ્ટેપ્સમાં કયા સ્ટેપમાં ભૂલ થઈ છે એ ડિબગ, એને કહેવાય ડિબગ કરવું. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ આઈડેન્ટિફાઈ એટ વિચ સ્ટેપ્સ the output is not as per the desirable statement, and it is known as a debug. So very difficult to debug comparatively flowchart. It is also difficult to show the branches or loop. Why? Because there is required, as you know that in the previous first example, go to step number 9 if and go to step number 6 and 5. So we have to remember, if a small error can be occurred and if we forget to write down the proper steps, whole program will become fail. બ્રાન્ચ અને લૂપ જ્યારે બતાવવાની હોય ઓલ્ગોરિધમમાં, ત્યારે જો એ ગો ટુના સ્ટેટમેન્ટ વડે આપણે જે બ્રાન્ચ કે જે સ્ટેપ્સમાં જમ્પ મારવાનું છે, એ જે સ્ટેપમાં આપણે જમ્પ મારવાનું છે એની જગ્યાએ ખોટું સ્ટેપ આપીએ તો ઓટોમેટિક આખો પ્રોગ્રામ રોંગ આવે અને આઉટપુટ આપણને જે સ્ટેટમેન્ટ્સ હોય એ પ્રમાણે ના મળે. તો આ એક બહુ મોટો ડિસએડવાન્ટેજીસ છે. નેક્સ્ટ ડિસએડવાન્ટેજીસ છે જમ્પિંગ. જમ્પ એટલે કે લૂપ, આપણે એ જે લૂપ હોય એને પણ ટ્રેસ કરવા ડિફિકલ્ટ છે, કારણ કે સિમ્પલ ફોર્મમાં લખેલું છે. 150 સ્ટેપનો પ્રોગ્રામ હોય પણ એકમાંથી બીજી જગ્યાએ જમ્પ થતું હોય, ત્યારે જો એ જમ્પિંગનું સ્ટેટમેન્ટ પ્રોપર ના હોય અને રોંગ જગ્યાએ જમ્પ થઈ જાય તો આઉટપુટ ના મળે, અને એ વખતે જ્યારે આપણે આને ટ્રેસ કરવા જઈએ ત્યારે એ ઓલ્ગોરિધમમાં ડિફિકલ્ટ છે. ઓલ્ગોરિધમ એ 50 સ્ટેપ સુધી કે 40 સ્ટેપ સુધી હોય તો ઇટ ઇઝ ડિઝાયરેબલ. ઇફ our program is very big, at that time it is very difficult to understood, debug as well as tracing the error at the verification stage. હંમેશા યાદ રાખો કે નાના પ્રોગ્રામ હોય 50-40 સ્ટેપ્સના ત્યાં સુધી ઓલ્ગોરિધમ ઓકે છે, પણ જ્યારે આપણો પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ મોટા હોય, પ્રોડક્ટ મોટી હોય અને એ વખતે વેરિફિકેશનમાં જો આઉટપુટ આપણે સ્ટેટમેન્ટ પ્રમાણે ના આવે, એરર આવે, તો એ વખતે ડિબગ કરવું કે ટ્રેસ કરવું ઓલ્ગોરિધમના સ્ટેપ્સમાં difficulty છે comparatively flowchart. I hope today is it making sense to everything about the algorithm. Next we will discuss the different algorithm as per the given problem statement. મને આશા છે કે આજના બધા જ જે પોઈન્ટ ડિસ્કસ કર્યા એ પ્રમાણે ઓલ્ગોરિધમનો મેઇન કોન્સેપ્ટ તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે નેક્સ્ટ સેશનમાં ફ્લોચાર્ટ અને પછી અલગ અલગ પ્રોગ્રામના કેવી રીતે સ્ટેપ્સ લખી અને ઓલ્ગોરિધમ બનાવી શકાય તે શીખીશું. હેવ એ ગુડ ડે. આપનો દિવસ શુભ રહે.